वर्णिवेश रमणीय दर्शनम मंदहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः श्री गुरुचरण कमलेभ्यो नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान की श्री हरे कृष्ण महाराज की जय श्री घनश्याम महाराज की जय मंदिर मां प्रगट बिराजमान पीयूड़ा श्री घनश्याम महाराज दिव्य रूपे अपनी साथ अपना हृदय में रहेला एवं प्राण प्यारा पूज्य गुरुजी वंदनीय संतो आप सर्वे भक्तों ने जय श्री स्वामीनारायण। उत्सव एवो सरस थयो, उत्सवनी एक एक स्मृति अपना जीवन माटेनु बहु मोटू संभारणु बनी जाए एवी अद्भुत हती। जेटला जेटला भक्तों साथे फोन में रूबरू वात थाय लगभग बधा भक्तों उत्सव ने याद करे छे। आपने वाला भक्तों भाग्यशाली छे, अमेरिका जेवो देश एमां कलयुगनु आ कलुषित वातावरण अने एमां आपणे आ लोयाधाम में अक्षरधाम जेवो सुख अनुभवीए छे। अक्षरधाम जेवो बस भक्तो आज करवानुं छे। हमणां ज आपणे जे उत्सव माण्यो पीयूड़ा घनश्याम महाराजनो बीजो पाटोत्सव, पूज्यपाद गुरुदेवनो 58मो प्रागट्य जन्मदिवस अने साथे साथे एक माहौल हतो, हजारों धर्म भक्ति ज्ञान वैराग्य युक्त एकांतिक भगवानना भक्तोनी वच्चे ए भीड़ामां रहेवा आपणने मळ्युं। आपणे त्यां कहेवाय छे के कुंभार निभाड़ामां घड़ाने पकाववा माटे नाखे। घणीवार शुं थाय ए निभाड़ानी अंदर ताप एटलो बधो होय, एमां कोई घड़ा पाकी जाय पण अमुक वच्चे घड़ा बैठा नी काचा रही जाय। पण निभाड़ानी विशेषता ए छे घड़ाने पकाववानी एक प्रक्रिया एवी सरस छे કે પાંચ ઘડા પાકા છે ને ચાર ઘડા કાચા છે, પણ એ વચ્ચે પડ્યા રહે ને, એ પાકેલા ઘડાની વચ્ચે પડ્યા રહે ને તો પણ પડ્યા પડ્યા તાપમાન તાપમાં શેકાતા શેકાતા એ કાચા ઘડા પણ પાકા થઈ જાય। એમ આ ભીડાની અંદર આપણે પડ્યા રહેશું ને તો આપણા કાચા ઘડા પણ પાકા થઈ જશે, થઈ જશે ને થઈ જશે। અને જૂના સંતો દ્રષ્ટાંત આપતા કે કાકરાની કિંમત કોડીની પણ ન થાય, પણ એ કાકરા જો ઘઉંની સાથે ભળી જાય ને તો ઘઉંની કિંમતે વેચાય। એમ કદાચ આપણે કાકરા જેવા છીએ, કદાચ આપણે પથરા જેવા છીએ, પણ આવા સંતો આવા ભક્તો એના ભીડામાં પડ્યા રહેશું ને તો પણ અક્ષરધામના મુક્તો સુધી પહોંચવાના પહોંચવાના ને પહોંચવાના। માટે ભક્તો આવો, પ્રેમાનંદ સ્વામીનું એક સુંદર કીર્તન છે, આ કીર્તન સાંભળીએ અને સાથે સાથે પીવડા ઘનશ્યામ મહારાજના પાટોત્સવની એ સ્મૃતિઓને આપણે તાજી કરીશું।
આવો રાજીવ લોચન રંગ રસિયા, જોવો સુંદર મુખ પૂરણ સસિયા. આવો રાજીવ લોચન રંગ રસિયા, જો સુંદર મુખ પૂરણ સસિયા. પૂર્ણિમાના ચંદ્રને પણ લજ્જિત કરે એવું મુખારવિંદ પીયુડા ઘનશ્યામ મહારાજનું. હે, આપણે ભાગ્યશાળી કેવા મહારાજ જુઓ તો ખરા. તમે રોજ મહારાજના દર્શન કરો, રોજ પૂનમ લાગે. હા, આપણને રોજ કેલેન્ડરમાં તો મહિનામાં એકવાર પૂનમ આવે, પણ પીયુડા મહારાજના તો દર્શન કરે પળે પળે પૂનમનો આનંદ. એ આવો રાજીવ રંગ રસિયા, જો સુંદર મુખ પૂરણ સસિયા. આવો રાજીવ લોચન રંગ રસિયા, જો સુંદર મુખ પૂરણ સસિયા. જો
सुंदर मुख पूरण ससिया आवो राजीव लोचन रंग रसिया जो सुंदर मुख पूरण ससिया। सदगुरु प्रेमानंद स्वामी नु आप पद पुरुषोत्तम नारायणना प्रेमनु अमृत जेने चाख्यु छे एवा प्रेम सखी प्रेमानंद स्वामी ए अमृतना स्वादनो ओडकार ले छे। महाराजनी मूर्तिनु सुख मळ्या पछी एने केवी रीते विचारवुं केवी रीते वागोळवुं आपणा शास्त्रोमां अद्भुत आनो महिमा लख्यो छे। स्वामी एम कहे छे हे राजीव लोचन, लोचन एटले आँख नेत्र, राजीव एटले कमल। हे कमल समान नेत्र वाला हे पुरुषोत्तम नारायण, पूर्णिमाना चंद्र समान आपनु सुंदर मुखारविंद छे एवा हे रंग रसिया, हे रसिक सलूणा, आवो अमारा मनमां आवो, अमारा हृदयमां आवो, अमारी स्मृतिमां पधारो। महाराजनी मूर्तिनी स्मृति करे छे, खूब सारी कोई वस्तु मळी जाय पछी माणस एने भूली नथी सकतो। तमे पण जोयुं हशे तमारा कोई सगा संबंधी मित्र एकादवार अमेरिका आवे અને પછી ઇન્ડિયા જતા રહે, ઇન્ડિયા તો જાય પણ ઇન્ડિયા ગયા પછી યાદ કરે અમેરિકાને, અમેરિકાના રોડને, અમેરિકાની ગાડીને, અમેરિકાના માણસોને, અમેરિકાના ડોલરને, ખબર છે ને તમને? એ સ્મૃતિ ભૂલાતી નથી। આ દુનિયાની કોઈ ઉત્કૃષ્ટ વસ્તુ પ્રાપ્ત થયા પછી પણ એ વસ્તુ જો વારંવાર યાદ આવે तो भगवानी मूर्ति, भगवानी मूर्ति में जोड़ेला मोटा पुरुषों एक बार जेना अनुभव में आए ने पछी गम्मे तेवी परिस्थिति थाय ने छता पण जीवने भूली नथी सकतो। ए वाला ए रसना चाखण हार छास ते नव पीवे रेलो। आपणे छास पी पीने एटला बधा, पेली जूनी बात छे ने કે જમાય હતા ઘણા સમયથી સાસુ સસરાનું નિમંત્રણ કે એકવાર જમાયરાજ અમારે ત્યાં પધારો, જમવા આવો, એકવાર આવો। અને જમાયરાજ નીકળ્યા ઉનાળાના દિવસો, અને રસ્તામાં પછી ધોળકા આવ્યો, તાપ એવો, થાક એવો, અને પછી તો ડાળિયા ખાધા ભાઈ, 250 ગ્રામ ડાળિયા ખાધા। પણ ડાળિયા ખાધા પછી તરસ એવી લાગી, બે લોટા પાણી પીધું, બે લોટા પાણી પીધું, ડાળિયા ખાધા, મોઢું લૂછીને ચાલતા થયા સસરાને ત્યાં આવે છે। પાટલો ઢાળી બેસાર્યા, સાસુ પીરસવા આવ્યા, શીરો પૂરી દૂધપાક ભાવે ભાવે કોડે કોડે પીરસે છે ને પીરસતા જાય, પણ આ બધી વાતમાં ના પાડે, થોડો શીરોજી ચમચી મૂક્યો ને ત્યાં તો ના પાડી। સાસુને થયું જમાઈ વિવેકી બહુ છે, હા તમે ના પાડો તો વિવેક કહેવાય, હા એ યાદ રાખજો। બાકી એક ભાઈ તો જમવા બેઠા, ઘરમાં મહેમાન ત્રણ આવેલા, ત્રણે ત્રણ મહેમાન જમવા બેઠા, ખૂબ સ્નેહી સારા સંબંધી નજીકના મિત્રો મહેમાન, એટલે ઘરમાં થયું સારું કંઈક બનાવો, ગળ્યો શીરો સરસ મજાનો બનાવ્યો, ગરમા ગરમ શીરો કડાઈની અંદર સાણચીથી પકડી પીરસવા માટે આવ્યા, ગરમ છે હજી તાજો શીરો છે, એટલે આમ પેલી કડાઈ ત્રાસી રાખી ચમચાથી નીચે નાખવા જાય તે આખે આખો શીરો બધો થાળીમાં પડી ગયો। ત્યાં પેલા જમવાવાળા બેઠા હતા ને એ મહેમાને આડો હાથ રાખ્યો, બસ બસ આટલો થઈ રહેશે, શું બોલ્યા? પીરસનારનું મોઢું તો એવું પડી ગયું, બાજુવાળાને શું કરવું હવે, તને થઈ રહેશે પણ આ બાજુવાળાને શું દેવું? પણ બાજુવાળા માણસ વિવેકી એટલા સારા ને, એને ધીરે રહીને કીધું કે બા મારી ચિંતા ન કરતા, મારે તો શીરાનું નિયમ છે। એને ના પાડી, બા તો જતા રહ્યા અંદર, બાજુવાળાએ પૂછ્યું તે નિયમ ક્યારે લીધું? આજથી જ, આ તારી જોડે બેઠા ને ત્યારથી। આપણે જમવા બેસીએ,
થોડું માપે જમીએ ને એ વિવેક કહેવાય. ઘણા તો પછી જમવા બેસે ને તો જમની જેમ બેસે. વાલા એ રસના ચાખણ હાર છાસ તે નવ પીવેલો. એકવાર અમૃતનો રસ જેને મળી જાય, એકાદ વાર સારી વસ્તુ જેને ખાવા મળી જાય, પછી ક્યારેય પણ એ વસ્તુને ભૂલાતી નથી. પણ મુસીબત એ છે, આપણા હૃદયમાં ડાળિયા ઘર કરીને બેઠા છે. સાસુ પ્રેમથી આગ્રહ કરીને જમાઈને પીરસે, હજી ચમચી શીરો મૂકે ત્યાં તો જમાઈ કે બસ બસ બસ, દૂધપાક તો આડા પડી ગયા, નહીં હવે નહીં પીવાય. સાસુને થાય જમાઈ વિવેકી બહુ છે, પણ આ દૂધપાકમાં સાકર ઓછી પડી હશે, શીરામાં ખાંડ ઓછી પડી હશે, છે શું આટલું જ લીધું? ત્રણ ચાર વાર પૂછ્યું, કંઈ બોલ્યા નહીં. ત્યારે ગળગળા થઈ ગયા કે અમારા ઘરે આટલા સમય પછી તમે આવો, થોડું તો જમો. હાવ આમ કંઈ ચાલે? અને ત્યારે પેલા જમાઈ બોલ્યા, ખાવું તો ઘણું છે પણ ડાળીએ ઘર ઘાલ્યું છે. એમાં જગતના ડાળિયા એવા અંદર પહેરી ગયા છે ને, આ જગતના રસ ખાઈ ખાઈને આપણે એવા પેધી ગયા છીએ ને, કે આ મૂર્તિનું મહાસુખ આપણને મળ્યું છે, આપણે ભોગવી નથી શકતા. ગુણાત્યાનંદ સ્વામી વાતોમાં દ્રષ્ટાંત આપે કે વાછડું હોય, નાનું હોય, ભૂખ્યું થાય, ગૌશાળામાં આટો મારવા જાય, ગાયો તો બધી ચરવા ગઈ હોય, આખલાને જોઈ, મોટા આવ જોઈ, ત્યાં દૂધ મળશે એમ માની આખલાના આવમાં માથું નાખે અને લાતો ખાઈ ખાઈને મોઢું એવું સોજી જાય, ફૂલી જાય, કે સાંજ પડે ને ગાયો પાછી આવે, ધણ છૂટે ગાયો આવે, તો પણ એ ભૂખ્યું થયેલું વાછડું સગી માનું દૂધ પી શકતું નથી, એ માયાની લાતો ખાઈ ખાઈને. આ જીવને એમ છે, સ્ત્રીમાં સુખ છે, ધનમાં સુખ છે, જગતમાં સુખ છે, ફરવામાં સુખ છે, પદાર્થમાં સુખ છે, જગતના પદાર્થની પાછળ પાગલપણમાં માયાની લાતો ખાઈ ખાઈને જીવનું મોઢું એવું સોજી જાય. પછી મૂર્તિનું સુખ મળે ને, તે મૂર્તિનું સુખ પણ આ જીવ લઈ નથી શકતો. આપણે ભાગ્યશાળી છીએ. એ પીયુડા ઘનશ્યામ મહારાજનો પાટોત્સવ હતો. આ દ્રશ્ય આપણને એટલા માટે ન ભૂલાય, મેં કહ્યું ને, આપણા જીવનનું એક બહુ મોટું સંભારણું છે, આપણા જીવનની એક બહુ મોટી કમાણી છે. એક અમેરિકામાં જન્મેલો, જેને ગુજરાતી શું ખબર નથી, એવો એક નાગરિક, એક મેયર, એક પ્રતિષ્ઠિત માણસ એ માહોલમાં આવે, એ માહોલમાં બેસે, એનું મન, એનું હૃદય, એનું અંતર એવું ખેંચાય, એવું ખેંચાય કે રાતના 12 વાગે છતાં એને ઘર યાદ ન આવે, એને પરિવાર યાદ ન આવે. આનાથી મોટો આ પીયુડા મહારાજનો કયો પરચો, કયો પરચો? જેને સમજાતું નથી છતાં એ ચોટી રહી, આ કયું આકર્ષણ? એટલી વાત ચોક્કસ છે વાલા ભક્તો, આપણે જો સમજી શકીએ ને તો આપણને એવું તત્વ મળ્યું છે, આ મહારાજ એવા મળ્યા છે, આ ગુરુદેવ એવા મળ્યા છે, આપણને સંતો એવા મળ્યા છે, અને આ તમારા જેવા ભક્તો એવા મળ્યા છે ને વાલા ભક્તો, આપણે ફાવી ગયા છે, ફાવી ગયા છીએ. પ્રેમાનંદ સ્વામીનું આ પદ મહારાજની મૂર્તિના મહાસુખને વાગોળવાનું છે. શ્રીજી મહારાજ આ પૃથ્વી ઉપર હતા ત્યારે પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામી મહારાજની સાથે જ રહ્યા છે. સ્વામી ગામડાઓમાં વિચરણ કરવા ગયા હોય, અશ્વિન ભગત કોઈને ઉપદેશ આપ્યો હોય એક પણ કથા નથી, છે ક્યાંય સાંભળી? ઓરડીમાં દાદા ખાચરના દરબારમાં ગઢપુરમાં મહારાજ દૂર રાખતા પ્રેમાનંદ સ્વામીને, સ્વામી તો નાના હતા, દૂર બેસી મહારાજના દર્શન કરતા આખી રાતની રાત મહારાજની મૂર્તિને સંભાળી સ્વામી કીર્તન ગાતા, સ્વામી રડતા. અને શ્રીજી મહારાજ ધામમાં ગયા પછી લગભગ 22 વર્ષ સુધી પ્રેમાનંદ સ્વામી આ પૃથ્વી ઉપર રહ્યા, પણ એક પણ દિવસ એવો નહોતો સ્વામીનો સ્વામી રડ્યા ન હોય. એ મહારાજની મૂર્તિને સંભાળી અખંડ એ મૂર્તિને યાદ કરી મૂર્તિના સુખમાં ડૂબા હોય અને આવા પદો સ્વામી લખતા, એમાંનું એક પદ છે, એ આવો રાજીવલો ચન રંગ રસિયા, જોવો સુંદર મુખ પૂરણ સસિયા, આવો રાજીવ સુંદર મુખ
મુખ પૂરણ શશિયા જોવો સુંદર મુખ પૂરણ શશિયા જોવો સુંદર મુખ પૂરણ શશિયા પ્રેમાનંદ સ્વામી મહારાજની મૂર્તિના એક એક અંગને સંભાળે છે એમાં પણ તમે જાણો છો મહારાજના ચરણારવિંદ મનોહર છે મહારાજના એક એક અંગ મનોહર છે પણ મુખારવિંદ એ તો મુખારવિંદ જે જે સંતોએ દર્શન કર્યા છે આપણે થોડી બે ત્રણ વાતો લઈએ શ્રીજી મહારાજ માણકી ઘોડી ઉપર બિરાજમાન થઈ નીકળ્યા છે બરવાળા ગામની ભાગોળ ત્યાંથી મહારાજ ગઢપુર જવા માટે રસ્તામાંથી પસાર થયા મહારાજે માણકી ઘોડી થોડીવાર ઊભી રાખી ત્યાં કૂવા ઉપર પાણી ભરવા માટે બે સ્ત્રીઓ આવી છે વસરામ લુહાણાની માં અને ગામમાં એક ડાહિયા સુથાર કરીને સુથાર જ્ઞાતિના ભગવાનના ભક્ત એની માં આ બંને જણા કૂવા ઉપર પાણી ભરવા માટે આવ્યા છે પાણી ભરનારી આ બંને સ્ત્રીઓ એમણે ક્યારેય પણ શ્રીજી મહારાજના દર્શન નથી કર્યા સાંભળ્યું છે ખાલી સ્વામિનારાયણ ભગવાન છે જીવ પ્રાણી માત્રના અંતરના સંકલ્પને જાણી જાય છે બ્રહ્માંડોની ગતિ બદલી શકે આવું ઐશ્વર્ય ધરાવે છે અને પોતાના આશ્રિતનો અંત કાળ હોય ત્યારે આશ્રિતને ધામમાં તેડવા માટે આવે છે આવું ઘણું ઘણું મહારાજ વિશે સાંભળ્યું છે પણ આ બંને સ્ત્રીઓએ પહેલી વાર હજી ખબર નથી કોણ છે માણકી ઘોડી અને માણકી ઘોડી ઉપર સવાર શ્રીજી મહારાજ મહારાજની મનોહર મૂર્તિના દર્શન કર્યા હાથમાં બેડા છે પાણી ભર્યું છે ઘરે જવાનું છે ઘરનું કામ અધૂરું છે ઘરે છોકરાઓ પતિ બધા રાહ જુએ છે પણ મહારાજની મૂર્તિના દર્શન કરતાની સાથે એવું ખેંચાણ થયું આપણા શાસ્ત્રોમાં લખ્યું મહારાજ તો માણકી ઘોડી લઈને ત્યાંથી નીકળી ગયા માણકી ઘોડીની પાછળ બરવાળા ગામની ભાગોળથી આ બંને સ્ત્રીઓ દોડતી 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 છેક ગઢપુર ગામ આવી ગયું ત્યાં સુધી પાછળ દોડ્યા કરી બૂમો પાડે અરે મહારાજ આપ કોણ છો ઊભા રહો આપ ક્યાંથી પધાર્યા છો આપનું નામ શું છે ગઢપુર ગામની ભાગોળ આવી મહારાજે માણકી ઘોડી ઊભી રાખી પાછું વળીને જોયું પોતાના મુખારવિંદના દર્શન કરાવીને મહારાજ એમ બોલ્યા કે અમે સ્વામી નારાયણ છીએ તમે આ ગઢપુર ગામની ભાગોળ સુધી આવી ગઈ તમારી પાણીની ભરેલી હેલ ત્યાં ને ત્યાં પડી છે ઘરમાં કામ અધૂરા છે પાછી વળો ઘરે જાઓ અને ઘરનું કામ કરો પેલી સ્ત્રીઓને ત્યારે ખબર પડી ઓહો ગઢપુર સુધી આવી ગઈ મહારાજની મૂર્તિને સંભાળીને એ સ્ત્રીઓ પાછી તો વળી પણ યાવત જીવન એ મહારાજની સલૂણી મૂર્તિ હૃદયમાં એવી ચોટી ગઈ અંતકાળ સુધી એને એ મૂર્તિને યાદ કરતી રહી વચનામૃત ગઢપુર પ્રથમનું ત્રીજું મહારાજ એમ કહે અમે ઉત્સવ સમયા કરીએ છીએ હજારો નરનારી ભેગા થાય છે એમાં કોઈ પામર સરખો જીવ આવે અને એનો અંતકાળ હોય અને એ ઉત્સવ સમયા એને સાંભળી આવે ઉત્સવના યુગે કરીને ભગવાનના ભક્તો એની સ્મૃતિ થાય તો પણ એ પરમપદને પામે છે એટલા માટે અમે વિષ્ણુ યાગ આદિક ઉત્સવો કરીએ છીએ આ મોટા મોટા સમય આપણે એટલે જ કરીએ છીએ આ વર્ષે ગુરુજીએ બધા ભક્તોને નિયમ આપ્યું છે યાદ છે ને ઓનલાઈન કથા સાંભળનારાને કહું છું તમને તો ખબર જ છે કે દર વર્ષે પાટોત્સવ હોય ને ત્યારે બધા હરિભક્તોએ ફરજિયાત પાટોત્સવ ઉપર લોયાધામ મંદિરમાં પીવડા મહારાજના દર્શન કરવા અને સંતો હરિભક્તોની સાથે રહેવા અવશ્યપણે આવી જવું અને એટલા માટે જ આ વર્ષે આવતા વર્ષના પાટોત્સવની તારીખ આપણે અત્યારથી ડિક્લેર કરી દીધી 26 જુલાઈથી 30 જુલાઈ 26, 27, 28, 29, 30 આ 5 દિવસ અત્યારથી જ 2017 ની સાલમાં આપણે ચોકડી મારી દઈએ
કે આ પાંચ દિવસ અમારા ભક્ત ને ભક્ત પીવડા ઘનશ્યામ મહારાજ માટે અને પૂજ્ય ગુરુજી માટે મારે રાખવા છે, બસ આટલું નક્કી કરી નાખીએ. એટલી વાત ચોક્કસ છે, જગતના રસ ખૂબ ચાખ્યા છે. આ સંસારના ડાળિયા ખાઈ ખાઈને આપણા પેટ એવા તગડા થઈ ગયા છે ને, હે, માયાની લાતો ખાઈ ખાઈને આપણું મોઢું એવું સોજી ગયું છે ને. આ અમૃત રસ, મૂર્તિનું સુખ, સત્સંગનો દિવ્ય આનંદ, મહાપુરુષના સમાગમનું સુખ, મોટા પુરુષની સાથે રહેવાનો આનંદ, કેવું પ્રેમાનંદ સ્વામી લખે છે, નથી વિસરતું મુખ મરકલડું. શ્રીજી મહારાજ આ પૃથ્વી ઉપર છે ત્યારના કેટલા પ્રસંગો આપણે થોડા થોડા લેતા જઈએ. મહારાજને મોટા પુરુષ કેવળ ને કેવળ, મેં કહ્યું ને, જીવોના કલ્યાણ માટે પ્રગટ થાય છે. આપણા મંડળની જ વાત કરું, આપણા ધ્યાન સ્વામી આવી સભામાં ક્યારેય બેઠા નહોતા. આવી સભામાં બેઠા હોય, ગુરુજીનો સમાગમ કર્યો હોય, સંતો ગુરુજીને નજીકથી મળ્યા હોય, જોયા હોય, જાણ્યા હોય, ભેટ્યા હોય, પ્રસાદ જેમા હોય પછી હેત થાય એવું નથી. ઘરમાં બેસી ઇન્ટરનેટ ઉપર, વેબસાઇટ ઉપર, કંડારી ગુરુકુલની વેબસાઇટ ખોલે, ગુરુજીની કથાના દર્શન કરે, ગુરુજીના મૂર્તિના દર્શન કરે અને ગુરુજીનો ફોટો જોઈને, ગુરુજીના દર્શન કરીને, કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર એક મહાપુરુષને જોઈ અને મુમુક્ષુના હૃદયમાં એક સંકલ્પ થાય કે ગમે તેમ થાય પણ મારે આ મહાપુરુષના ચરણમાં મારા જીવનને સોંપવું છે, અને ત્રણ ત્રણ ચાર ચાર વર્ષના યુદ્ધ કરીને પણ આજે એને લક્ષ્યને પૂરું કર્યું, આપણે જોઈએ છીએ આ મહાપુરુષનું ખેંચાણ. શું ન થાય, એક વાર જો સાચા સત્પુરુષ સાથે હેત થાય ને એક વાર. હેરુડો અવસરે આવ્યો રે તમને ભજવાનો, રૂડો અવસરે આવ્યો રે તમને ભજવાનો, હેરુડો અવસરે આવ્યો રે તમને ભજવાનો. રૂડો તાળી પાડીને આટલા બધા ભક્તો બેઠા છે તમને ભજવાનો, તનની ઉપાધે રે સર્વે તજવાનો, તનની ઉપાધિ રે કે સર્વે તજવાનો, ગુરુડો અવસર આવ્યો રે તમને ભજવાનો, આવ્યો અવસર મનુષ્યનો દેહ મળ્યો, આવો સારો સત્સંગનો યોગ મળ્યો, આવા લોયાધામ જેવા મંદિરમાં બેસવાનો અવસર મળ્યો, ભગવાનની કૃપા થઈ, વાલા ભક્તો બસ હવે એક જ કામ બાકી છે, એક જ કામ બાકી છે, દેહભાવ ટાળી આત્માને અક્ષર બનાવી અને અક્ષરાધિપતિ પુરુષોત્તમની મૂર્તિનું સુખ લેવું, આના સિવાય બીજું કંઈ બાકી નથી. હે, આટલું કરી લઈએ હવે અને ક્યારે થશે, ભગવાનમાં હેત થાય ત્યારે થશે, સાધુમાં હેત થાય ત્યારે થશે. કવિ ગંગ બહુ અદ્ભુત લખે છે, રતિ બિન રાજ, રતિ બિન પાઠ, રતિ બિન છત્ર નહીં એક ટીકો, રતિ બિન સાધુ, રતિ બિન સંત, રતિ બિન જોગ ન હોય જતીકો, રતિ બિન રાજ, રતિ બિન પાઠ, રતિ બિન છત્ર નહીં એક ટીકો. રતિ બિન રાજ, રતિ બિન પાઠ, રતિ બિન છત્ર નહીં એક ટીકો, રતિ બિન સાધુ, રતિ બિન સંત, રતિ બિન જોગ ન હોય જતીકો, રતિ બિન માત, રતિ બિન સાત, રતિ બિન માનસ લાગત ઠીકો, ગંગ કહે સુન સાકબર નર હે રતિ બિન એક રતીકો, નર હે રતિ બિન એક રતીકો, નર હે રતિ બિન એક રતીકો. રતિ એટલે પ્રેમ, પ્રેમના જ સ્નેહ, હેત વગેરે ઘણા બધા નામ છે,
પણ સંસ્કૃતનું અતિ સુંદર નામ રતિ, રતિ બિન રાજ, રાજા ગમે એવો સારો પણ પ્રેમ નથી તે રાજાએ છોડી દેવું પડે પદ. ગુજરાતમાં રાજાએ રાજીનામું આપી દીધું, જુઓ છો ને તમે. રતિ બિન રાજ, પ્રજાનો પ્રેમ નથી એ રાજ્ય ન ભોગવી શકે. રતિ બિન પાઠ, ગમે એટલી ઊંચી પાઠ ઉપર બેઠો હોય માણસ પણ રતિ ગુમાવી દે. રતિ બિન રાજ, રતિ બિન પાઠ, રતિ બિન છત્ર નહીં એક ટીકો. એક ઓફિસર હતા, કલેક્ટર, અને એકવાર અચાનક ગામડામાં અંતરિયાળ વિસ્તારમાં ફરવા માટે નીકળ્યા. ખેડૂતો શું કરે છે જાણવા માટે મોટી ગાડી. કલેક્ટર ઉતર્યા, ગામડાના ખેડૂતે જોયું, કોણ છે? અરે કલેક્ટર સાહેબ, ક્યાં રાજા ભોજ અને ક્યાં ગાંગો તેલી. કલેક્ટર અને મારે ત્યાં? ખેડૂતો ગાંડો ગાંડો થઈ ગયો. ખાટલો ઢાળી કલેક્ટર સાહેબને બેસાડ્યા. સાહેબ શું લેશો? ભાઈ તારી પાસે શું હોય? સાહેબ અમારા ખેતરમાં ચણા બહુ સારા થયા છે, તમે જો થોડી વાર બેસો, રાહ જુઓ, તો આ ચણા એવા મીઠા છે, એવા મીઠા છે, શેકી એને ફોલી અને તૈયાર કરીને તમને જમાડું. કલેક્ટરને પણ ભાવ થયો કે ઘણી બધી વસ્તુ જમ્યા પણ આ ચણા શેકેલા તાજા ખાધા, એ તો જેને ખાધા હોય એને ખબર હોય. નહીં દાદા, ભીખુ દાદાને યાદ આવી ગયા. જો હે ત્યારે શું આ ડોનટના જમાનામાં, પીઝાના જમાનામાં, એ તો કાઠિયાવાડના, એમાંય આપણે સરદારના સરોવરના પ્રસાદીના ચણા ખાધા હોય ને. કલેક્ટર ખાટલા ઉપર બેઠા બેઠા રાહ જોવે. પેલા ખેડૂતે તાપ કર્યો, ચણા શેકે છે. એમાં એક બીજી ગાડી આવી, ગાડીવાળા માણસે ઉતરી કલેક્ટર સાહેબને કાગળ આપ્યો. કલેક્ટર સાહેબે કાગળ વાંચ્યો. વાંચ્યા પછી એનો ચહેરો થોડો ઉદાસ થયો. આ ખેડૂતે ચણા શેકી લીધેલા, ફોલીને હાથમાં મુઠ્ઠી ભરીને તૈયાર રાખેલી. એણે પૂછ્યું, સાહેબ શું થયું? કલેક્ટર સાહેબે કહ્યું કે ભાઈ કાગળ આવ્યો છે મારી બદલીનો. શું છે? બસ હવે મારે આ જિલ્લો છોડી બીજા જિલ્લામાં જવાનું છે, એનો આ કાગળ છે, એટલે થોડો મને આઘાત લાગ્યો છે. તો પેલો ખેડુ હાથમાં ચણા હતા ને પોતે ખાવા માંડ્યો. કલેક્ટર કે મારા માટે તૈયાર કરીને તું કેમ ખાય છે? કે સાહેબ હવે નવા કલેક્ટર આવે એને જમાડું, તમને ઉતરેલાને શું જમાડવા હે. રતિ બિન રાજ, રતિ બિન પાટ, રતિ બિન છત્ર નહીં એક ટીકો. રતિ બિન સાધુ, ત્યાગ ગમે એટલો મહાન છે પણ કહેવાય છે ત્યાગ એ ફળ છે, પ્રેમ એનું બીજ છે. પ્રેમરૂપી બીજ નથી તો ત્યાગરૂપી ફળ પણ ન આવી શકે. રતિ બિન સાધુ, રતિ બિન સંત, રતિ બિન જોગ. ગમે એવો મોટો યોગી હોય, યોગાભ્યાસ કરે છે, પણ યોગની પાછળ પણ પરમાત્માની મૂર્તિ સાથેનો યોગ સંબંધ જરૂરી છે, એના વિના શક્ય નથી. રતિ બિન માત, રતિ બિન તાત, રતિ બિન માનસ લાગત ફીકો. બે જણા ઘરમાં રહેતા હોય, એવા પ્રેમથી રહેતા હોય, એવા પ્રેમથી રહેતા હોય, તમે જોયું છે ને 62ની જેમ, 62 લખો કેવા હોય, છગડો ને બગડો હામે હામે હોય ને, ખરેખર આવા રહેતા હોય. પણ રતિ નામનું, પ્રેમ નામનું તત્વ જાય તો બંને 26 થઈ જાય. ગંગ કહે સુનો શાહ અકબર નર હે, રતિ બિન એક રતિ કો. પ્રેમ નથી તો માણસ એક રતિનો, એક કોડીનો, કિંમત વિનાનો બની જાય છે. આ જગતમાં પણ પ્રેમ જરૂર છે, સાધુ થવા માટે, સંત બનવા માટે, રાજા બનવા માટે, આદર્શ પિતા, આદર્શ માતા, આ જગતના તમામ સંબંધોના મૂળમાં પ્રેમ છે. એટલું જ નહીં, આપણા શાસ્ત્રો આના કરતાં પણ આગળ કહે છે, પુરુષોત્તમ નારાયણની મૂર્તિ સુધી પહોંચવા માટે પણ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાધન ભગવાનની મૂર્તિમાં હેત છે. એટલે તો આપણા ગુરુજીએ સૂત્ર આપ્યું છે, હરિમા, થોડું જોરથી હરિમા, અને આપણે ક્યાં કર્યું છે, હવે બોલો થોડું, હરિમા હેત કરો, પ્રભુમાં પાગલ બનો, પૈસામાં નહીં, પ્રભુમાં પાગલ બનો. કેટલી અદ્ભુત આ પંક્તિ છે. નથી વિસરતું મુખ મરકલડું, પ્રેમાનંદ સ્વામીના શબ્દો તો જુઓ. નીલકંઠ વર્ણી નાના છે, વનવિચરણ કરતા કરતા મહારાજ બદ્રીનાથ સુધી પહોંચે છે.
બદ્રીનાથ ભગવાનના દર્શન કરે છે. બે મહિના સુધી મહારાજ ચરણ પાદુકા ઉપર જ ગયા, ત્યાં તપ કરે, નિત્ય દર્શન કરે, નિત્ય પૂજા કરે. પૂજારી સાથે ખૂબ આત્મીયતા થઈ. પૂજારી પણ પવિત્ર છે, નીલકંઠ વર્ણિતો પ્રગટ પુરુષોત્તમ નારાયણ છે. પૂજારીને નીલકંઠ વર્ણિમાં હેત થયો. નીલકંઠ વર્ણિને પૂજારીમાં ખૂબ ભાવ થયો, મુમુક્ષુ હતા એટલા માટે ઘનિષ્ઠ નાતો થયો. અને એમાં બદ્રીનાથ મંદિર બંધ કરવાનો સમય, આખું મંદિર બંધ કરી બધાને નીચે આવવાનું. પૂજારીએ નીલકંઠ વર્ણિને હાથી ઉપર બેસાડ્યા, વાજતે ગાજતે જ્યોતિર્મઠ લાવ્યા. નીલકંઠ પ્રભુને પૂજારીએ પ્રાર્થના કરી, નીલકંઠ તમને નિહાળું છું ત્યારે મને સાક્ષાત બદ્રીનાથ ભગવાનના દર્શન થાય છે. મારી વિનંતી છે આપ કાયમને માટે મારી સાથે રહો. આ આશ્રમ તમારો, આ મઠ તમારો, આ બધું તમારું અને હું પણ તમારો. નીલકંઠ વર્ણિ બોલ્યા, પૂજારીજી તમારો ભાવ સાચો હું સમજી શકું છું, પરંતુ હું તો યાત્રા કરવા નીકળ્યો છું, મારી યાત્રા અધૂરી છે. તમારી વિનંતી હતી એટલા માટે હું હાથી ઉપર બેઠો, તમારી વિનંતી હતી એટલા માટે હું જ્યોતિર્મઠ સુધી આવ્યો. મારે તો હજી ઉપર કૈલાસ માન સરોવર સુધી જવું છે. સાંભળતાની સાથે પૂજારીનું હૃદય કંપી ઉઠ્યું. અરે નીલકંઠ શું બોલો છો, આ કાતિલ ઠંડીમાં, હિમાલય જેવા પ્રદેશમાં માનસરોવર કે કૈલાસનો વિચાર પણ કોઈ ન કરે, તમે જવાની વાત કરો છો? નીલકંઠ વર્ણિએ હસતા હસતા કહ્યું, અમે જે નક્કી કરીએ છીએ ને એમાં ગમે એટલા અંતરાય આવે છતાં અમે અટકતા નથી, માટે અમારે તો જવું જ છે, આપ રસ્તો બતાવો. પૂજારીનું મન માનતું નથી, નીલકંઠની જીદ એટલી મજબૂત છે. રસ્તો બતાવ્યો. કાતિલ ઠંડીમાં, શિયાળાના દિવસોમાં નીલકંઠ વર્ણિ આખું બદ્રીનાથ મંદિર જ્યારે આઈસ કવર્ડ બન્યું છે, એ સમયમાં એકલા કોઈ પણ ઉપકરણ વગર, સાધન વગર, સુવિધા વગર માનસરોવર અને કૈલાસ જવા નીકળ્યા છે. આપણા શાસ્ત્રોમાં હરિચરિત્રામૃત સાગરમાં આધારાનંદ સ્વામીએ નોંધ લીધી, બદ્રીનાથ મંદિરના એ પૂજારી નિત્ય સવારે જાગે અને જાગીને પહેલી વાત એને યાદ આવે, પેલા નીલકંઠ નાના એવા બાલુડા બ્રહ્મચારી એકલા સાધન વિના સુવિધા વિના જીદ કરીને ગયા છે, ક્યારે પાછા આવશે, ક્યારે પાછા આવશે? મહારાજને આમ સંભાળતા સંભાળતા કહેવાય છે 6 મહિના વીતી ગયા. નીલકંઠ વર્ણિ આમ તો પાછા ક્યાંય જતા નથી, પણ બદ્રીનાથના પૂજારીનો પ્રેમ એવો હતો કે 6 મહિનાના અંતે નીલકંઠ વર્ણિ પાછા એ જ રસ્તેથી નીચે ઉતર્યા અને પૂજારીને દર્શન આપી કે અમે સારી રીતે આવી ગયા છીએ, હવે અમારી યાત્રા આગળની શરૂ થાય છે. અને નીલકંઠ વર્ણિ આગળ નીકળી ગયા. કહેવાનું શું, ભક્ત જ્યારે પ્રેમથી ભગવાનને પુકારે છે ને ત્યારે ભગવાન ગમે ત્યાં હોય ત્યાંથી આવે આવે ને. એ આવો રાજીવલો ચન રંગ રસિયા, જોવો સુંદર મુખ પૂરણ સસિયા. આવો રાજીવલો ચન રંગ રસિયા, જોવો સુંદર મુખ પૂરણ સસિયા. નથે વેસર તો મુખ મર કલળુ, નથી વિસર તો મુખ મર કલળુ, નથે વેસર તો મુખ મર કલળુ, નથી વિસર તો મુખ મર કલળુ. મુજ સામુ જોઈને હસ્યા, જાઓ સુંદર મુખ પૂરણ સસિયા. તમે મુજ સામુ જોઈને હસ્યા, આવો રાજીવ લોચન રંગ રસિયા. આવો રાજીવ લોચન રંગ રસિયા, જો સુંદર મુખ પૂરણ સસિયા. આવો રાજીવ તાળી પાડીને આવો, આપણે પણ પુરુષોત્તમ નારાયણને બોલાવીએ. જો સુંદર મુખ પૂરણ સસિયા, જો સુંદર મુખ પૂરણ સસિયા, જો સુંદર મુખ પૂરણ સસિયા. પુરુષોત્તમ નારાયણને પ્રેમથી જેણે નિહાળ્યા છે કેવી રીતે ભૂલી શકે? એકવાર અમૃતનો સ્વાદ લીધા પછી કેવી રીતે અમૃતને ભૂલી શકે?
વચનામૃતમાં મહારાજ એમ કહે, સુખનો સ્વભાવ છે, સુખનો સ્વભાવ છે, એકવાર અત્યંત ઉત્કૃષ્ટ સુખ મળ્યા પછી એને ક્યારેય એ સુખ ન મળે, પણ એ જેમ જેમ દુઃખમાં જાય ને, જેમ જેમ દુઃખમાં જાય ને, યાદ શું કરે, એ સુખના દિવસોને યાદ કરે, એ જે મોટું સુખ ભોગવ્યું હોય ને એને ભૂલી ન શકે, દુઃખમાં જાય ને જેમ દુઃખ વધે ને એમ પેલું સુખ એને વધારે યાદ આવે. બસ સદગુરુ પ્રેમાનંદ સ્વામી એમ કહે છે, આ પુરુષોત્તમ નારાયણના મુખારવિંદના પૂર્ણિમાના ચંદ્રને લજ્જિત કરેવી શોભાના દર્શન કર્યા પછી આ મહારાજનું મુખારવિંદ, આ મહારાજનું મધુર હસવું એ ભૂલાય એવું નથી. આપણા શાસ્ત્રોમાં એવી કથા છે, ઊંઝા ગામમાં શ્રીજી મહારાજ બેઠા છે, દિનમણી શર્મા મૈથિલ બ્રાહ્મણ 12 ગાડામાં પુસ્તકો રાખે છે, સોનાની થાળીમાં જમે છે, આવા પ્રકાંડ પંડિત બૃહસ્પતિ જેવી જેની બુદ્ધિ છે, એ દિનમણી શર્મા શ્રી હરિ ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા માટે આવે છે, મહારાજના દર્શન કરે છે, શાસ્ત્રના જ્ઞાતા છે, વિદ્વાન છે, પંડિત છે. મહારાજની પહેલી જ વારની મુલાકાત, ચાર આંખ ભેગી થઈ, મહારાજની કૃપા દ્રષ્ટિ પડી, મહારાજ મધુર હસ્યા, મહારાજનું મંદ હસવું, મહારાજના મધુર હાસ્યની સાથે મહારાજની સુંદર દંત પંક્તિ એટલે દાંત, એના દર્શન પેલા દિનમણી શર્માને થયા. પોતે વિદ્વાન છે, શાસ્ત્રના જ્ઞાતા છે, મહારાજનું મુખારવિંદ, મહારાજનું મધુર હાસ્ય, વલ્લભાચાર્યજીનું અષ્ટક છે ને, અધરમ મધુરમ વદનમ મધુરમ ગમનમ મધુરમ ચલનમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ. અધરમ મધુરમ વદનમ મધુરમ, એ પ્રભુના ઓષ્ઠ મધુર છે, પ્રભુના નેત્ર મધુર છે, કયું એવું અંગ છે જેમાં મધુરતા, માધુર્ય, પ્રેમ, સુખ ન હોય. દિનમણી શર્માએ ભગવાન શ્રીહરિનું મુખારવિંદ, મધુર હાસ્ય અને દંત પંક્તિ આટલું જ જોયું, આટલું જ જોયું, પણ હૃદયમાં હા પડી ગઈ, વિશ્વાસ બેસી ગયો કે આટલું મધુર હાસ્ય, આટલું આકર્ષણ, આટલી સુંદર છબી ભગવાન સિવાય કોઈની શક્ય નથી. કાયમને માટે એક પ્રકાંડ પંડિત ભગવાન શ્રીહરિના ચરણમાં બેસી જાય, મહારાજ એમને માણાવદરમાં દીક્ષા આપે, એમનું જ નામ નિત્યાનંદ સ્વામી પડે. આ નિત્યાનંદ સ્વામી કેવળ ને કેવળ મુખારવિંદ જોઈને સાધુ થયેલા, વિચારો. શું એ મહારાજની મૂર્તિ હશે? મહારાજ અને મોટા પુરુષ એટલા માટે કહું છું ને કેવળ જીવોના કલ્યાણ માટે પૃથ્વી ઉપર પ્રગટ થાય છે. પ્રેમથી, ભાવથી જે કોઈ એમના દર્શન કરે, જે કોઈ એમને મળે, એ ગમે તે હોય, ગમે તેવો જીવ હોય, પછી પુરુષોત્તમ નારાયણમાં ચોટી જાય. સવાલ એક જ છે, હરિમાં હેત કરો. પ્રશ્ન આટલો જ છે, જગતમાં જે પ્રીતિ કરી છે ને, એવી પ્રીતિ જો ભગવાનમાં થાય ને. જેસી પ્રીતિ હરામ સે એસી હરી સે હોય, ચલા જાય વૈકુંઠ મે પલ્લા ન પકડે કોઈ. હરિમાં હેત કરવાની જગ્યાએ આપણે ક્યાં હેત કર્યું છે? રામની જગ્યાએ હરામમાં જોડાયા છીએ. જેસે પ્રેત હરામ સે, તુલસીદાસજી મહારાજ બોલે છે, એટલે કહું છું, તમારા માટે નથી કહેતો, અને ભગવાન સિવાય આમ તો બધું એવું જ છે ને. માટે બસ મહારાજમાં અને મોટા પુરુષમાં હેત કરીએ, એવું હેત કરીએ, એવો દ્રઢ વિશ્વાસ કરીએ, એવો આપણો નાતો જોડી દઈએ. વચનામૃતમાં મહારાજ એમ કહે, પાંચ ખાસડા મારે ને તો પણ એવા સાધુના સંગમાં પડ્યો રહે, તો જે પ્રાપ્તિ એ સંતને થાય છે, એવી ને એવી પ્રાપ્તિ એ સાધુના સંગમાં પડ્યો રહે છે એ જીવને પણ થાય છે, એવી ને એવી પ્રાપ્તિ, વિચારો. નારદજી એટલા માટે લખે છે, પ્રેમ પ્રતિક્ષણમ વર્ધમાનમ. સાચો પ્રેમ છે ને, સાચો પ્રેમ છે ને, ક્ષણે ક્ષણે વધતો ને વધતો, વધતો ને વધતો. અંગ્રેજીના કોઈ કવિએ ઉપમા આપી, પ્રેમ દારૂ જેવો છે, દારૂ જેમ જૂનો થાય એમ વધારે મજબૂત થાય. અંગ્રેજીના કવિ આપી છે એટલે કહું છું ભાઈ, જોજો તમે કહી.
એમ ના વિચારતા સ્વામી આ દ્રષ્ટાંત ક્યાંથી ગોતી લેવાલો હે, જેમ જૂનો દારૂ થાય એમ વધારે સ્ટ્રોંગ થાય અને કદાચ કિંમત પણ એની વધતી હશે, બરાબર ને? હસમુભાઈ વાત સાચી ને, ટેકો આપે છે મને કોઈક, હા વાંધો નહીં, એની કિંમત પણ એટલી વધે. બસ પ્રેમ પણ સાચો પ્રેમ એવો છે, જેમ જૂનો થાય જેમ જૂનો થાય એ પ્રેમ વધતો ને વધતો વધતો ને વધતો. સ્વામીનું આખું પદ પુરુષોત્તમ નારાયણની સ્મૃતિ સભર છે. ભગવાનની મૂર્તિને સંભાળી, ભગવાનના એક એક અંગ પ્રત્યંગને સંભાળી, ભગવાનની એક એક ચેષ્ટાઓને સંભાળી. એનાથે વિસરતા દર્શન દીધા, નથી વિસરતા દર્શન દીધા, નથી વિસરતા દર્શન દીધા, નથી વિસરતા દર્શન દીધા. શિયા જો સુંદર મુખ પૂરણ સસિયા, તમે જામા પહેરી જર કસિયા, જો સુંદર મુખ પૂરણ સસિયા. આપણા મહારાજના વાઘા પણ એવા ફેમસ થઈ ગયા છે ને, પિયોડા ઘનશ્યામ મહારાજના પાટોત્સવના શણગાર, સોનેરી શણગાર જોયા હતા ને, 2.5 કિલો ગોલ્ડના સોનાના ઘરેણા, એ તો ભાઈ પીવડા ઘનશ્યામ મહારાજ પહેરે. ઘનશ્યામ મહારાજને ખૂબ તાળીઓથી વધાવીએ. નથી વિસરતા દર્શન દીધા, નથી વિસરતા દર્શન દીધા, તમે જામા પહેરી જર કશિયા, જો સુંદર મુખ પૂરણ સસિયા, તમે જામા પહેરી જર કશિયા, જો સુંદર મુખ પૂરણ સસિયા. ભગવાનની મૂર્તિના દર્શન જેણે જેણે ભાવથી કર્યા, ભગવાનના મોટા એકાંતિક સત્પુરુષના દર્શન જેણે જેણે ભાવથી કર્યા, આ ઘટના કેવી માર્મિક, કેવી પ્રેરક, કેવી હૃદય સ્પર્શી છે. અમેરિકાનો મેયર પહેલી વાર મંદિરમાં આવે, ગુરુજીથી એને કેટલો બધો લગાવ થાય, કેટલો બધો ભાવ આપણે જોયું, આપણે જોયું. એટલું નહીં, એક અમેરિકાનો મેયર પોતાના પ્રવચનમાં ગુરુજી ગુરુજી શબ્દ બોલતો થાય, આ મોટા પુરુષનું ખેંચાણ. મોટા પુરુષો ભગવાનની જેમ જીવોને ખેંચવા આવે છે. બસ એનાથે વિસરતા દર્શન દીધા, નથી વિસરતા દર્શન દીધા, તમે જામા પહેરી જર કશિયા, જો સુંદર મુખ પૂરણ સસિયા, તમે જામા પહેરી જર કશિયા, જો સુંદર મુખ પૂરણ. રસ્તામાં રાત પડી, મોડાસર નામનું ગામ હતું. મહારાજ કે રાતવાસો અહીં જ કરવો છે. ભગુજી જેસાજી મુંજાયા, ક્યાં રાતવાસો કરવો? એમાં ખબર પડી ગામમાં એક ગરાસણી બાઈ છે, સ્ત્રી છે અને બ્રહ્મજ્ઞાની છે, વિદુષી છે, શાસ્ત્રની ઊંચી ઊંચી વાતો કરે છે. ભગુજીને થયું ભગવાનની વાતો કરે એટલે ભક્ત તો હોય જ ને. એના ફળિયામાં મહારાજનો રાતવાસો ગોઠવ્યો. મહારાજ પધાર્યા, મહારાજ પોઢ્યા છે, પાર્ષદો સેવામાં છે, મચ્છર ઉડાડે છે, ફળિયામાં તો મચ્છર હોય એકલા, મચ્છર ઉડાડે, મહારાજ વાતો કરે છે. મહારાજની મધુર વાણી, એવી મીઠી વાણી, એવી મીઠી વાણી સાંભળી પેલી બ્રહ્મજ્ઞાની વિદુષી ગરાસણી બાઈ અંદર બેઠી છે, એને એમ થયું આહા, આ દુનિયાના કોઈ પુરુષના કંઠમાંથી આવો ટહુકો, આવો રણકો નીકળે નહીં, હા નક્કી આ કોઈ બ્રહ્મ તત્વ છે. મહારાજ તો લગભગ સુઈ જવા આવેલા, રાત ઢળી ચૂકી હતી, અંધારું થઈ ગયું હતું. હાથમાં દીવો પ્રગટાવી ભાનસ કરી અને બાઈ આવે છે. પેલા પાર્ષદોએ જોયું, કોણ? હું છું. કેમ અત્યારે? આ તમારા ભગવાન સ્વામિનારાયણ અમૃત કરતા પણ મીઠા જેના વેણ છે, એ પ્રભુના નેણ કેવા હશે, મુખારવિંદ કેવું હશે, મારે દર્શન કરવા છે.
આજીજી કરી વિનંતી કરી પાર્ષદોએ મહારાજને વિનંતી કરી મહારાજ પોઢ્યા હતા. મહારાજે મુખારવિંદ ખુલ્લું કર્યું. મહારાજના મુખારવિંદના દર્શન થતાની સાથે બાઈના હાથમાં દીવો હતો. ભાનસ હતું, પડી ગયું. દીવો તો ઓલાઈ ગયો પણ એની આંખો એવી સ્થિર થઈ ગઈ. શરીર આખું સ્તબ્ધ બની ગયું, કાષ્ઠનું બનાવ્યું એવું. કહેવાય છે શ્રીજી મહારાજ તો પોઢી ગયા. સવાર થઈ, સૂરજ ઉગ્યો, કુકડાઓ બોલ્યા, મહારાજ જાગ્યા. અને મહારાજે ત્યારે કહ્યું ને ત્યારે આ સ્ત્રીને ભાન પડી કે સવાર થઈ ગયો. આવી રીતે મૂર્તિમાં મહારાજે એક એક જીવોને પાગલ કર્યા છે. હા, એના દેવે સરતા દર્શન દીધા, જામા પહેરી ઘર કસિયા, જો સુંદર મુખ પૂરણ સસિયા. જામા પહેરી ઘર કસિયા, જો સુંદર મુખ પૂરણ શશિયા. તમે લટકા કરતા હાથ તણા, તમે લટકા કરતા હાથ તણા. એમના એમ અંતર માવશિયા, જો સુંદર મુખ પૂરણ શશિયા. એમના એમ અંતર જો સુંદર મુખ પૂરણ શશિયા. પુરુષોત્તમ નારાયણની એક એક ચેષ્ટાઓ, એક એક લટકાઓ, એમનું ચાલવું, એમનું બોલવું, એમનું હસવું, આપણે પ્રેમાનંદ સ્વામીની ચેષ્ટા ગાઈએ છીએ. કવિ દલપત રામ એમ લખે, જિંદગીની છેલ્લી અવસ્થા હતી, જીવનની સંધ્યાએ કવિ દલપત રામ એમ લખે, 7 વર્ષનો હતો. મારા પિતાજીની આંગળી પકડી ગઢપુરમાં માણેક ચોકમાં અમે ગયા હતા શ્રીજી મહારાજના દર્શન કરવા માટે. અને ભગવાન સ્વામિનારાયણ લટકું કરી અને ભગુજીને ઘોડીને ઘાસ નાખવા માટે જે વાત કરી એ મીઠો ટહુકો અને પુરુષોત્તમ નારાયણનું હાથનું લટકું, આજે આટલી ઉંમર થઈ છતાં પણ મને એવું ને એવું તાજું છે. આ મહારાજની મૂર્તિની સ્મૃતિ વિચારો. એ પ્રેમાનંદ કહે બીજું કોઈ નવ જાણે, પ્રેમાનંદ કહે બીજું કોઈ નવ જાણે, પ્રેમાનંદ કહે બીજું કોઈ નવ જાણે, પ્રેમાનંદ કહે બીજું કોઈ નવ જાણે. એમ અવિગત અંતર માવશિયા, જો સુંદર મુખ પૂરણ શશિયા, જો સુંદર મુખ પૂરણ શશિયા, જો સુંદર મુખ પૂરણ શશિયા, જો સુંદર મુખ પૂરણ શશિયા. પ્રેમાનંદ સ્વામી મહારાજની મૂર્તિને સંભાળી આવો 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 મહારાજને બોલાવે છે, પોતાના હૃદયમાં, પોતાના મનમાં, પોતાના અંતરમાં પુરુષોત્તમ નારાયણને પધરાવે છે. પ્રેમ એવું તત્વ છે ને, નજીક છે છતાં એને દૂર લાગે, દૂર છે છતાં એને નજીક લાગે. નજીક હોય છતાંય અતૃપ્ત હોય એને તૃપ્તિ જ ન થાય એટલે દૂર છે. પ્રેમ ક્યારે તૃપ્તિ ન થવા દે, અને દૂર હોય છતાંય સ્મૃતિથી, હૃદયથી, પ્રેમથી હંમેશા જોડાયેલો છે. એટલા માટે ગમે એટલો દૂર છે છતાં એ નજીક છે. પ્રેમાનંદ સ્વામી છેલ્લે મહારાજને ખાનગી વાત કરે છે, મહારાજ બીજું કોઈ નવ જાણે. પ્રેમ છે ને એટલો સૂક્ષ્મ છે, ગુપ્ત છે, એમાં બે તત્વ ન ચાલે. પ્રેમ ગલી અતિ સાંકરી, યામે દો ન સમાય. બીજા કોઈને ખબર ન પડે એમ અવિગત છુપી રીતે અંતરમાં વસ્યા મહારાજ. છુપી રીતે આવજો. બ્રહ્માનંદ સ્વામીને તો ખબર, પ્રેમાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામીનો પ્રેમ એવો હતો. ઘણા બધા કીર્તનમાં પણ નોંધેલી વાત છે, પરંતુ વાલા ભક્તો, પ્રેમાનંદ સ્વામીનું આ નાનું પદ એટલા માટે આજે આપણે સાંભળ્યું. પ્રેમાનંદ સ્વામીને પુરુષોત્તમ નારાયણની સ્મૃતિ અખંડ રહેતી. મહારાજના ગયા પછી પણ પળે પળે, ક્ષણે ક્ષણે પ્રેમસખી પ્રેમાનંદ સ્વામી પુરુષોત્તમ નારાયણના પ્રેમમાં ડૂબેલા જ રહેતા. આપણે પણ મહારાજનો પાટોત્સવ હમણાં પૂરો થયો. પૂજ્યપાદ ગુરુજી પધાર્યા બ્રહ્મરસની હેલી વરસી. કેવો દિવ્ય આનંદ! સંતો ભક્તોના હૃદય છલકાતા હતા. વાલા ભક્તો, આપણે ભાગ્યશાળી છીએ.
આનંદના સાગરમાં આપણે સ્નાન કર્યું, આનંદના સાગરમાં આપણે ડૂબકી મારી છે હમણાં. હા, હવે ભૂલી ન જઈએ, બસ આપણે યાદ રાખીએ, એ દર્શન યાદ કરીએ, એ સમયો યાદ કરીએ, સમયમાં કરેલી એક એક ગુરુજીની નાની મોટી વાતો એને સંભાળીએ. પીવડા ઘનશ્યામ મહારાજનો અભિષેક હોય, નીલકંઠ વર્ણીના દર્શન હોય, સંતો ભક્તોની દિવ્ય ચેષ્ટાઓ ક્રિયા હોય એને સંભાળીએ. આપણે એકાદ સભામાં બધા હરિભક્તોના ઉત્સવ વિશેના મંતવ્યો પણ લેવા છે, આવતી સભામાં જ આપણે રાખીશું. બધા ભક્તોના નાના નાના ઉત્સવ વિશેના મંતવ્યો આપણે થોડા સાંભળીશું અને પછી કથાવાર્તા કરીશું. આવો ભક્તો, બે મિનિટ મહારાજના નામની ધૂન સાથે સભાને પૂરી કરીએ આપણે. સ્વામી નારાયણ, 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 સ્વામી નારાયણ. તમારી તાળીનો અવાજ આજે રણક્યો બરાબર. હા, આજે લાગ્યું તાળી બરાબર જોરમાં છે કઈ. સ્વામી નારાયણ, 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 સ્વામી.